સ્વાગત છે આપનું માર્કેટ માસ્ટર્સમાં. હું છું પ્રીતિ દલાલ અને આજે આપણે વાતચીત કરીશું માર્કેટ એક્સપર્ટ નિપુણ મહેતા સાથે. નિપુણજી, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને અત્યારના આપણે જે માર્કેટની હવે સિચ્યુએશન જોઈ રહ્યા છે, એક થોડું સ્ટેડીનેસ દેખાઈ રહ્યું છે. એક પોઝિટિવ ટ્રેન્ડમાં ધીરે ધીરે આપણે વધી રહ્યા છે અને આપણે એક પોઝિટિવ કારોબાર થતા જોઈ રહ્યા છે. તમે માર્કેટને કઈ રીતે જોઈ રહ્યા છો અને હવે આગળ જતા તમે કેટલા ઓપ્ટિમિસ્ટિક છો? સો ગુડ આફ્ટરનૂન પ્રીતિબેન. આઈ થિંક આપણે જે માર્કેટમાં સ્ટેબિલિટી જોઈ રહ્યા છે એના 2 થી 3 કારણો છે. એક ક્લિયરલી FII સેલિંગ જે હતું એ પાછલા થોડા દિવસમાં FII બાઇંગમાં ટર્નરાઉન્ડ થયું છે. એને કારણે આપણે એટલીસ્ટ અપવર્ડ મૂવમેન્ટ માર્કેટમાં જોઈ છે. બીજું ઓફકોર્સ કારણ એ છે કે જે વ્યાજના દર યુએસમાં બહુ શાર્પલી વધારવાની શક્યતા હતી કે કદાચ જે હાયર ઇન્ફ્લેશન આવ્યું એના કારણે કદાચ 100 બેસિસ પોઈન્ટ ઇન્ટરેસ્ટ રેટ વ્યાજના દર વધારે. હવે એવી આશા છે કે કદાચ એનાથી ઓછું વ્યાજના દર વધારે ફેડની આગલા અઠવાડિયામાં જે મીટિંગ છે એમાં કદાચ 100 બેસિસ પોઈન્ટ નહીં ઓછી કદાચ વધારશે અને ઇન્ફ્લેશન કંટ્રોલમાં ધીરે ધીરે આવી જશે એવી આશા છે, શક્યતા છે. એટલે લોઅર ઇન્ફ્લેશન પ્રેશર્સના કારણે એક ગ્રેજ્યુઅલ માર્કેટમાં સ્ટેબિલિટી જોઈ રહી છે. ત્રીજું કારણ ઓફકોર્સ એ છે કે આપણે જે ક્વાર્ટરલી રિઝલ્ટ્સ એટલીસ્ટ ઇનિશિયલ જે જોયા છે એમાં એક રીઝનેબલી પોઝિટિવ ટ્રેન્ડ આપણે જોયો છે. FMCG કંપનીઝ હોય કે બેન્કિંગ કંપનીઝ હોય. સો એક બ્રોડલી પોઝિટિવ ઇન્ડિકેશન્સ આવી રહ્યા છે કે જે ગ્લોબલ સ્લોડાઉન કે રિસેશનરી કન્ડિશન યુરોપ કે યુએસમાં થાય એનો કદાચ ઇન્ડિયન માર્કેટ સુપર ઇન્ડિયન ઇકોનોમી પર એટલો વધારે ઇમ્પેક્ટ નહીં પડે. ઇમ્પેક્ટ જો સ્લોડાઉન થાય તો ડેફિનેટલી થાય, પણ એટલો વધારે ઇમ્પેક્ટ કદાચ નહીં પડે. એવા પોઝિટિવ ઇન્ડિકેશન્સને કારણે આપણે માર્કેટમાં થોડી સ્ટેબિલિટી જોઈએ છે. સાચી વાત છે. પણ તો પણ આપણને અમુક અંશે તો આપણા ઇન્ફ્લેશનની ચિંતા છે. જો કે આપણે લાસ્ટ મહિનાના જે CPI અને WPIના આંકડા જોઈએ તો એક આપણને પીક થતાં નજર આવી રહ્યું હતું. પણ ઇન્ફ્લેશનની થોડી ચિંતા બી છે. જે રીતે આજે આપણે જોયું કે ફિકીના જે નંબર્સ આવ્યા હતા એમાં GDPનું અનુમાન પણ એમને ઓછું કર્યું છે ડ્યુ ટુ જીઓપોલિટિકલ જે સિચ્યુએશન ચાલી રહી છે. તમને શું લાગે છે કે ઇન્ફ્લેશન વર્સસ જે આપણું ગ્રોથની જે લડાઈ છે કે જે આપણે આગળ વધવાનું છે બંનેને કંટ્રોલમાં રાખીને, કોણ વધારે તમે ભાર આપશે અત્યારે હવે RBI? સો આપણે પાછલા 3 થી 4 વર્ષમાં જે ફોકસ શિફ્ટ થતો જોયો છે, જે પહેલા ઇન્ફ્લેશન પર વધારે ફોકસ હતો અને ગ્રેજ્યુઅલી જ્યારે થોડી ચેલેન્જિંગ કન્ડિશન્સ આવી, સ્લોડાઉન થયો, લોકડાઉન થયેલું, એને કારણે જે ફોકસ ગ્રોથ પર શિફ્ટ થયેલો, એ ક્લિયરલી એને કારણે આપણે એક ઇકોનોમીમાં મોમેન્ટમ, અપવર્ડ મોમેન્ટમ જોયું અને એને કારણે આપણે ઇમ્પ્રુવડ અર્નિંગ્સ જોઈએ છે કારણ કે વ્યાજના દર ઘણા નીચા હતા. ઇન્ફ્લેશન અત્યારે જે વધ્યું છે એ પાર્ટલી ઇમ્પોર્ટન્ટ ઇન્ફ્લેશન છે, કરન્સીના કારણે હોય, કોમોડિટી પ્રાઇસીસના કારણે હોય, પણ જે રીતે ઓવરઓલ ગ્લોબલ એસેટ ક્લાસીસમાં કોમોડિટી પ્રાઇસીસ જોઈએ, મેટલ પ્રાઇસીસ જોઈએ, એમાં ગ્રેજ્યુઅલ ઘટાડો આવ્યો છે. વેધર ઇટ ઇઝ ડિમાન્ડ ઓર સપ્લાયના કારણે કે પછી ગવર્મેન્ટ એક્શનને કારણે, એને કારણે જે ઘટાડો આવ્યો છે એને કારણે ઓવરઓલ કોસ્ટ ઓફ પ્રોડક્શનમાં ક્લિયર ઘટાડો આવ્યો છે. અને ઇન્ફ્લેશનમાં ઓબ્વિયસલી એનો એક ડિરેક્ટ ઇમ્પેક્ટ પડે છે અને આપણે ગ્રેજ્યુઅલ ઇન્ફ્લેશન ઘટતું જાય, કંટ્રોલમાં આવશે એવી ઘણી સારી શક્યતા છે. RBI પણ એ જ પ્રેડિક્શન કરેલું છે. એટલે અત્યારે જે બેલેન્સ છે ઇન્ફ્લેશન અને ગ્રોથ ઉપર, આઈ થિંક એને કારણે આપણે ઘણા શાર્પ ઇન્ટરેસ્ટ રેટ હાઇક્સ નથી જોયા રિઝર્વ બેન્કે કરેલા. જે આગલી RBIની પોલિસી છે એમાં કદાચ ઓબ્વિયસલી 50 બેસિસ પોઈન્ટની શક્યતા છે કે ઇન્ટરેસ્ટ રેટ વધારે, પણ ક્લિયરલી જે મેજર્ડ વે ઇન વિચ આપણે વ્યાજના દર વધતા જોયા છે ઇન્ડિયામાં, એને કારણે ગ્રોથ પર બહુ ડેમેજિંગ ઇમ્પેક્ટ નહીં આવે એવી ક્લિયર શક્યતા લાગે છે. એટલે આઈ થિંક દેટ ગ્રેજ્યુઅલ રાઇઝ ઇન ઇન્ટરેસ્ટ રેટ્સ એના કારણે
એટલીસ્ટ એઝ ફાર એઝ ધ ડોમેસ્ટિક સેક્ટર ઇઝ કન્સર્ન્ડ એના પર ગ્રોથ પર ઇમ્પેક્ટ ઘણો લિમિટેડ આવશે. ગ્લોબલ સ્લોડાઉનને કારણે જે એક્સપોર્ટ્સ પર કદાચ થોડો ઇમ્પેક્ટ પડે, એ ડેફિનેટલી એનો ઇમ્પેક્ટ થઈ શકે છે, ડિપેન્ડિંગ ઓન કેટલી સિવિયરિટીથી રિસેશન આવે છે કે કેટલા વ્યાજના દર ગ્લોબલ માર્કેટ્સમાં વધારે છે. પણ ક્લિયરલી જે ડોમેસ્ટિક માર્કેટ્સમાં આપણે ગ્રોથ જોઈ રહ્યા છીએ એ ડેફિનેટલી પોઝિટિવ છે. મે બી નિપુણભાઈ એવી રીતે જોઈ શક્યા કે આપણે ઇન્ડિયામાં જે રીતે મેનેજ કર્યું છે ડ્યુરિંગ ધ કોવિડ ટાઈમ, જે આપણે મની પ્રિન્ટ નથી કર્યા એની આપણે એક ઇફેક્ટ હવે પોઝિટિવ જોઈ રહ્યા છે. અને સાથે સાથે જે આપણે ફંડામેન્ટલી આપણા માર્કેટ્સ ઓલવેઝ સ્ટ્રોંગ રહ્યા છે ને એનું અત્યારે આપણે મે બી ફ્રૂટ્સ આગળ જતાં જોઈ શકીએ છીએ, જે અત્યારે પણ જોઈ રહ્યા છે. પણ તમને શું લાગે છે કે જે સિનારીઓ અત્યારે ડોલરનો છે, જે રીતે ડોલર 80 રૂપીઝની આસપાસ પહોંચી ગયો છે, હવે કેટલી વધારે તમે જોઈ રહ્યા છો કે કેટલું વધારે રૂપિયો ડેપ્રિશિએટ થઈ શકે છે, અને આ શું એક ટેમ્પરરી આઉટલુક હોઈ શકે એને વીઝ ઓઇલના પ્રાઇસીસ અત્યારે આપણે એક નીચે જતા જોઈ રહ્યા છે. આ બે ફેક્ટર્સ કઈ રીતે અફેક્ટ કરી શકે છે આપણી ઇકોનોમીને? સો આઈ થિંક આપણે રૂપીમાં ઓન ધ વન સાઇડ સારું એવું ડેપ્રિસિએશન જોયું, પણ ગ્લોબલ કરન્સીઝની કમ્પેરિઝનમાં જોઈએ તો હજી એટલું શાર્પલી નથી તૂટ્યો રૂપી. અને એનો પાર્ટ કારણ એ બી છે કે ડોમેસ્ટિક ઇકોનોમી રિઝનેબલી સ્ટ્રોંગ છે, એક્સપોર્ટ્સ સુધર્યા હતા, અને એને કારણે ડોલર ઇનફ્લો ક્લિયરલી આવ્યો. એક બીજું કારણ પણ વીકનેસનું એ હતું કે આપણે એફઆઈઆઈ આઉટફ્લોઝ ઘણા શાર્પ જોયેલા ઓલમોસ્ટ 8 થી 9 મહિનાથી, અને એનું પ્રેશર ડેફિનેટલી આવતું હતું. કોમોડિટી પ્રાઇસીસ વધી અને આપણા ઇમ્પોર્ટ્સ કાફી વધારે છે, એને કારણે પણ એક કરન્સી પર એક ઇમ્પેક્ટ આવતો હતો. આઈ થિંક એઝ ગ્લોબલ કોમોડિટી પ્રાઇસીસમાં ઘટાડો આવે, ગ્રેજ્યુઅલી એઝ એફઆઈઆઈઝ ની ખરીદદારી વધતી જાય ડોમેસ્ટિક માર્કેટ્સમાં, રૂપિયા પર પ્રેશર થોડું ઓછું થશે, અને આપણે એટલીસ્ટ માર્જિનલ રિકવરી રૂપિયામાં બની શકે છે કે જોઈ શકીએ. અમારા હિસાબે 80 રૂપિયાના લેવલથી બહુ વધારે ડેપ્રિસિએશન થાય એવું લાગતું નથી. ક્લિયરલી ઓલ્સો બીકોઝ કે ગ્લોબલ ઇકોનોમીમાં જો અગર સ્લોડાઉન હોય અને ઇન કમ્પેરિઝન જો ડોમેસ્ટિક ઇકોનોમીમાં હાયર ગ્રોથ આપણે જોઈતા હોઈએ તો એને કારણે એક પોઝિટિવ ઇમ્પેક્ટ રૂપીનો ડેફિનેટલી આવશે. એટલે અમારા હિસાબે ડેપ્રિસિએશન તો ઘણું વધારે થયું, સારું એવું થયું છે, પણ હજી વધારે જગ્યા હવે ઓછી રહી છે વધારે ડેપ્રિસિએશનની. જો ડોલર જો ઇન્ડેક્સ બી જોઈએ તો ગ્રેજ્યુઅલી જે 108ની ઉપર ગયેલો એ ગ્રેજ્યુઅલી આપણે ઘટતો જોઈએ છે. એટલે ડોલરની સ્ટ્રેન્થ પણ બ્રોડલી થોડી ઓછી થતી જાય એવું લાગે છે. એટલે દેર શુડ બી સ્ટેબિલિટી એટ ધીઝ લેવલ્સ ઓર રૂપી કુડ એપ્રિશિએટ. સો એ તો પાર્ટ છે, પણ બીજું એક પોઝિટિવ પાર્ટ એવું ગણી શકાય કે જે એફઆઈઆઈનું હવે રોકાણ આપણે શરૂઆત થતાં જોઈ લીધું છે. જે રૂપિયો ડેપ્રિશિએટ થયો છે ને જે ડોલર આટલો અપ્રિશિએટ થયો છે એનો એડવાન્ટેજ લઈ રહ્યા છે ને એટલે રોકાણ વધતું એક દેખાઈ રહ્યો છે. એ શું એક રીઝન હોઈ શકે? ક્લિયરલી એ પણ એક રીઝન ડેફિનેટલી હોઈ શકે. જ્યારે તમે જ્યારે રૂપિયો આટલું ડેપ્રિશિએટ થયો હોય એ લેવલ્સ પર જો 80 રૂપિયામાં તમે ડોલર કન્વર્ટ કરતા હો તો એક જે કરન્સી ડેપ્રિસિએશન જે ઓવરઓલ પોર્ટફોલિયોમાં એફઆઈઆઈઝનું અધરવાઇઝ થતું હોય છે, એની શક્યતા થોડી ઓછી થઈ જાય. અને દેટ કુડ બી ક્લિયરલી વન ઓફ ધ રીઝન્સ કે એફઆઈઆઈનું આપણે બાઇંગ જોઈએ. પણ ઇવન અધરવાઇઝ આઈ થિંક જે પ્રકારના રિઝલ્ટ્સ આવી રહ્યા છે, આપણે ઇનિશિયલ સેટ ઓફ રિઝલ્ટ્સ જે જોયા બેન્કિંગ સેક્ટરમાં પર્ટિક્યુલરલી, એને કારણે ઇનફ્લો ઇન કમ્પેરિઝન ટુ ગ્લોબલ માર્કેટ્સ આપણે જોઈએ તો ક્લિયરલી જો ગ્લોબલ માર્કેટ્સમાં સ્ટેબિલિટી આવે તો ઇમર્જિંગ માર્કેટ્સમાં ઇનફ્લોઝ ડેફિનેટલી વધશે. સાથે જે બીજો આસ્પેક્ટ હતો એ મારે જે તમારી સાથે ડિસ્કસ કરવો હતો એ છે કે જે કરંટ માર્કેટ સિચ્યુએશન છે અને જે રિઝલ્ટ સિઝનની જે શરૂઆત થઈ ગઈ છે, આપણે બેન્કિંગ સેક્ટરના ઓફકોર્સ રિઝલ્ટ્સ આવતા જોયા અને એક પોઝિટિવ ટ્રેન્ડ અત્યારે ઓફકોર્સ દેખાઈ રહ્યો છે. પણ આગળ જતાં તમે કયા એવા સેક્ટર્સ પર હવે ધ્યાન રાખી રહ્યા છો, કયા એવા રિઝલ્ટ્સ પર તમારું વધારે ધ્યાન રહેશે જે આગળ જતાં માર્કેટનો ટ્રેન્ડ આપણને જણાવી શકે છે? સો આઈ થિંક
ક્લિયરલી બેન્કિંગ સેક્ટર પર ઘણો વધારે ક્લોઝ વોચ રહેશે. એના 2 થી 3 કારણ છે. એક આપણે જો યુએસ માર્કેટ્સના બેન્કિંગ સેક્ટરના રિઝલ્ટ્સની અગર વાત કરીએ તો રિસન્ટ ટાઈમ્સમાં હમણાં પાછલા 4 થી 5 દિવસમાં જે 3-4 રિઝલ્ટ્સ આવ્યા છે, ગોલ્ડમેન સેક્સના હોય કે બેંક ઓફ અમેરિકાના હોય કે વેલ્સ ફાર્ગોના હોય, એ ઘણા સારા રિઝલ્ટ્સ આપણે ઇન કમ્પેરિઝન ટુ એક્સપેક્ટેશન્સ આવ્યા છે. અને એ લોકોએ ક્લિયરલી હાયર ક્રેડિટ ગ્રોથ થયો ઇન એન ઇકોનોમી જેમાં ઇન્ફ્લેશનરી પ્રેશર્સ બહુ છે, જેમાં રિસેશનરી કન્ડિશન્સ આવતા જાય એવું લાગે છે, એમાં પણ જો ક્રેડિટ ગ્રોથ થયો હોય તો દેટ્સ અ વેરી પોઝિટિવ ઇન્ડિકેશન. ઇન્ડિયન માર્કેટ્સમાં આપણે જોઈએ તો જે ઇનિશિયલ બેન્કિંગ રિઝલ્ટ્સ આવ્યા છે, ઇટ હેઝ ક્લિયરલી શોન કે જે પાછલા 3 થી 4 વર્ષથી જે વાત થઈ છે કે બેલેન્સ શીટ્સ ક્લીનઅપ થયા છે, ઓવરઓલ પ્રોફિટેબિલિટી ઇમ્પ્રૂવ થઈ છે, ક્રેડિટ ગ્રોથ સ્લોઅર દેન એક્સપેક્ટેશન પણ ડેફિનેટલી ઇમ્પ્રૂવ થતો જાય છે. એના કારણે એક બેન્કિંગ સેક્ટર પર એક પોઝિટિવ ઇન્ડિકેશન્સ ગણી શકાય. અને એમાં ખાસ કરીને પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં તો આપણે ક્લિયરલી અપમૂવ જોઈએ છે, પણ પબ્લિક સેક્ટર બેંક્સમાં જે ક્લીનઅપ થયું છે અને ગ્રેજ્યુઅલી એ લોકોનો ઓવરઓલ વોલેટ શેર લેન્ડિંગમાં પાછો આવતો જાય છે, એ ઘણા પોઝિટિવ ઇન્ડિકેશન્સ છે પબ્લિક સેક્ટર બેંક્સ માટે. સો બેન્કિંગ ક્લિયરલી એક સેક્ટર છે. એફએમસીજી બીજો એક સેક્ટર છે જેમાં એટલીસ્ટ ગ્રેજ્યુઅલ પોઝિટિવ ઇન્ડિકેશન્સ ટર્ન અરાઉન્ડ ના દેખાતા જાય છે. એ લોકોના કોમોડિટી પ્રાઇસીસ છે, રો મટીરિયલ કોસ્ટ છે, એ ઓબ્વિયસલી થોડી ઘટી છે, પણ રૂરલ કન્ઝમ્પશનનું જે અપટિક આવવાની જરૂર હતી એ હજી આપણે જોઈ નથી રહ્યા. એટલે એઝ એન્ડ વેન જે રીતે મોન્સૂન પેન આઉટ થાય છે એ પ્રમાણે જો રૂરલ કન્ઝમ્પશનમાં પણ એક અપટિક આવે તો એફએમસીજી કંપનીઝને સારો બેનિફિટ થાય એવું લાગે છે. દેટ કુડ બી અનધર સ્પેસ. ઓટોમોબાઈલ્સ એક ત્રીજી સ્પેસ છે જેમાં એક ઓવરઓલ પોઝિટિવ ડિમાન્ડ આપણે જોઈ રહ્યા છીએ. ગ્રેજ્યુઅલી સેમિકન્ડક્ટર ઇશ્યુમાં હજી નોર્મલ્સી નથી આવી, પણ એક ગ્રેજ્યુઅલ ધીરે ધીરે એક નોર્મલ્સી આવી જાય એવું લાગે છે હજી બી થોડા મહિનામાં. પણ એટલીસ્ટ જે ઓવરઓલ વોલ્યુમ્સ આપણે જે નંબર્સ જોયા છે, નંબર ઓફ યુનિટ સોલ્ડ અને પર્ટિક્યુલરલી પેસેન્જર વ્હીકલ્સમાં, એ એક ઘણો પોઝિટિવ ઇન્ડિકેશન્સ આપે છે. સો ઓટોમોટિવ ઇઝ અનધર સ્પેસ જેમાં we would keep a close watch and on which we are positive. અને એના ક્લિયરલી એક એઝ અ બેનિફિશિયરી સેક્ટર ઓટો એન્સિલરીઝ પણ એમાં આવી જાય છે, જે ડોમેસ્ટિક માર્કેટ એઝ વેલ એઝ એક્સપોર્ટ માર્કેટને કેટર કરતું હોય છે. સો દેટ કુડ બી અનધર સ્પેસ, અનધર સેક્ટર જેના પર એક ક્લોઝ નજર રાખી શકાય છે. ઓકે, જીનેપુજી, હોલ્ડ યોર થોટ્સ ઓન દેટ. આપણે આગળ પણ ચર્ચા કરીશું, પણ મારે એક બ્રેક લઈ લેવો પડશે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે. અને આજે માર્કેટ માસ્ટર્સમાં આપણે વાતચીત કરી રહ્યા છીએ માર્કેટ એક્સપર્ટ નિપુણ મહેતા સાથે. તેમજ જે આપણે જે કોમોડિટી પ્રાઇસમાં જે કરેક્શન આવતા જોયું, એ કેટલું હવે પોઝિટિવ સાબિત થઈ શકે છે આગળ જતાં. અને જે મેટલ સેક્ટરની જે તમે હવે જે સાયકલ જોઈ રહ્યા છો, એ કેવી રીતની આગળ આપણે જોવી જોઈએ અને કઈ રીતના આગળ આપણે એ પ્રમાણે રોકાણ કરવા જોઈએ? સો એક તરફ જો ક્રૂડ ઓઇલ અને ગેસની પ્રાઇસીસ ખાસ કરીને જોઈએ, અને એમાં એટલીસ્ટ જે શાર્પલી હાયર લેવલ્સ આપણે 1-2 મહિના પહેલા જોયેલા, એમાંથી કાફી પ્રાઇસીસ નીચે આવી છે ઓન એન્ટિસિપેશન કે કદાચ ડિમાન્ડ ઓછી થઈ જાય. પણ એ પ્રાઇસ નીચે, એ ક્રૂડ ઓઇલ પ્રાઇસ, ગેસ પ્રાઇસીસ નીચે આવવાનું ઘણું મહત્વનું છે, કારણ કે એના ઉપર એટલીસ્ટ યુરોપિયન માર્કેટ્સના રિસેશનનું ઘણું ઘણું ડિપેન્ડન્ટ એના પર છે. જો એમાં ઓવરઓલ પ્રાઇસીસ ઘટે અને જો સપ્લાય વેધર ઇટ ઇઝ રશિયામાંથી કે બીજા સોર્સિસમાંથી જો સપ્લાય એડિક્વેટ રહે, તો એક બ્રોડ રિસેશનરી કન્ડિશન આવવાના ચાન્સીસ ત્યાં થોડા ઓછા થઈ જાય છે. અને કદાચ વ્યાજના દર ત્યાં જેટલું વધારવાની શક્યતા છે એ કદાચ ગ્રેજ્યુઅલી ઓછી થઈ જાય. તો એ એક ગ્લોબલ ગ્રોથ માટે પોઝિટિવ થાય છે. અને એને કારણે જે એટલીસ્ટ ઇન્ડિયન એક્સપોર્ટિંગ કંપનીઝ છે, એ લોકોને ફાયદો થઈ શકે છે. એટલે બ્રોડ આઈ થિંક ક્રૂડ ગેસ પ્રાઇસીસ નું નીચે આવવું ઘણું મહત્વનું છે, એટલીસ્ટ ઇન્ડિયન માર્કેટ્સ માટે પણ.
આઈ થિંક મેટલ પ્રાઇસીસમાં આપણે જે રીતે ઓન ધ વન સાઇડ ગ્લોબલ ડિમાન્ડ સપ્લાયને કારણે એક ઘટાડો જોયો છે, ઓન ધી અધર સાઇડ ગવર્મેન્ટ એક્શનને લીધે જે એક્સપોર્ટ્સ પર ડ્યુટીઝ મુકાયેલી એને કારણે ગ્રેજ્યુઅલ પ્રાઇસ ડાયલ્યુશન થયું છે. એ એટલીસ્ટ જે રો મટીરિયલ કોસ્ટ ઘણી કંપનીઝની છે એ ઓબ્વિયસલી કંટ્રોલમાં આવી છે, અને દેટ ઇઝ સમથિંગ દેટ વિલ એન્શ્યોર કે એ લોકોના માર્જિન્સ કમસે કમ જેમ મેટલ્સ યુઝ કરતા હોય રો મટીરિયલ્સ માટે એ લોકોના માર્જિન્સ એટલીસ્ટ સ્ટેબલ રહેશે, જે ટોટલી અનસ્ટેબલ થઈ ગયા હતા બીકોઝ ઓફ વેરી શાર્પ પ્રાઇસ ઇન અ વેરી શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ મેટલ પ્રાઇસીસના. એટલે લોઅર મેટલ પ્રાઇસીસ ક્લિયરલી ઘણા બધા મેટલ કન્ઝ્યુમિંગ કંપનીઝ માટે અને ઓવરઓલ કન્ઝ્યુમર્સ માટે ઇટ ઇઝ અ પોઝિટિવ કે નીચે આવે છે. એન્ડ આઈ વુડ પુટ દેટ એઝ અ ક્રેડિટ ટુ ધ ગવર્મેન્ટ કે આટલું સ્વિફ્ટ એક્શન લઈ, ક્વિક એક્શન લઈ, અને વેધર ઇટ ઇઝ bringing the benefit of crude oil prices, gas prices or metal prices within control, or જે consumer પર lower impact આવે એવા એક્શન્સ લીધા, એને કારણે એટલીસ્ટ ડોમેસ્ટિક ઇકોનોમી પર જે પ્રેશર આવી શકતું હતું એ ઓછું આવ્યું છે. સો આઈટી સેક્ટરને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું હવે એ વેલ્યુએશન વાઇઝ અટ્રેક્ટિવ છે કે હજી પણ જગ્યા છે કરેક્શન? સો આઈટી સેક્ટર લાર્જલી એક્સપોર્ટ્સ પર ડિપેન્ડ કરે છે, અને જો યુએસમાં યુરોપમાં જો સ્લોડાઉન આવે, રિસેશનરી કન્ડિશન્સ આવે તો ત્યાંથી ઓર્ડર ફ્લો ઘટી શકે છે એવી શક્યતા છે. ઓલરેડી જે ગ્લોબલ યુએસ આઈટી કંપનીઝ છે એ લોકોએ લોઅર એમ્પ્લોય એડિશન ઓલરેડી અનાઉન્સ કરેલું છે. ઇન્ડિયન કંપનીઝમાં પણ થોડું એમ્પ્લોય એડિશન આ વર્ષે કદાચ થોડું ઓછું થશે એવી શક્યતા છે. એટલે બધા એમ જોઈને બેઠા છે કે ઓર્ડર ફ્લો કઈ રીતે આવે છે યુએસમાંથી, યુરોપમાંથી, અને જો એ ઓર્ડર ફ્લોઝ કન્ટિન્યુડ રહે, અને અમારા હિસાબે એ ઓર્ડર ફ્લોઝ તમે ફક્ત થોડું પોસ્ટપોન કરી શકો, પણ યુ કેનોટ કેન્સલ ધોઝ ઓર્ડર્સ સિમ્પલી બીકોઝ IT has become such an important part of each organization. એટલે અમારા હિસાબે આઈટી કંપનીઝ પર જે સ્લોડાઉન, ઓર્ડર્સનો સ્લોડાઉન છે, ઇમ્પેક્ટ બહુ લિમિટેડ આવશે. એટલીસ્ટ કરન્સી વાઇઝ એ કંપનીઝને ઘણો બેનિફિટ થયો છે. બ્રોડલી જે અટ્રિશન આપણે જોયું છે એ સિલેક્ટ કંપનીઝમાં થયું છે, પણ અક્રોસ ધ ઇન્ડસ્ટ્રી નથી જોયું. એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓર્ડર ફ્લોઝનો સ્લોડાઉનની જે શક્યતા હતી, એ ઓર્ડર ફ્લોઝનો સ્લોડાઉન હજી એટલો જોયો નથી. એક બે કંપનીઝ પર પ્રોફિટેબિલિટી પર, ઓર્ડર ફ્લો પર ઇમ્પેક્ટ ડેફિનેટલી આવ્યો છે. આપણે હમણાં 3-4 કંપનીઝમાં, મોટી કંપનીમાં પણ જોયું કે એક માર્જિનલ સ્લોડાઉન આવેલો છે. પણ જો મિડ સાઇઝ કંપનીઝના જે ઇનિશિયલ રિઝલ્ટ્સ આવ્યા છે એનો જો આપણે એનાલિસિસ કરીએ તો there has been a positive order flow that is there domestic markets માંથી પણ. So we would look at IT companies positively. એક વેલ્યુએશન્સ ગ્રેજ્યુઅલી જેટલો ફોલ આવ્યો છે એને કારણે રિઝનેબલી એટ્રેક્ટિવ થતા ગયા છે. એન્ડ for a medium to long term, we would look at IT as a space which could give decent returns. તો ફાઇનલી જો આપણું પોર્ટફોલિયોમાં હવે કઈ જાતનું રેશિયોમાં, કયા સેક્ટર્સમાં રોકાણ હોવું જોઈએ, ગિવન ધ સિચ્યુએશન, આપણી જે મેક્રો ઇફેક્ટ બધી જે હમણાં વાત કરી, તમે કઈ રીતનું જોવા માંગશો ડિવિઝન પોર્ટફોલિયોમાં? So we would clearly give higher weightage to banking and finance. I think not just from an index point of view, but also from an opportunity size point of view, કે જે રીતે બેન્કિંગ સેક્ટર પર એક પોઝિટિવ ઇમ્પેક્ટ બોથ ક્રેડિટ ગ્રોથનો અને હાયર ઇન્ટરેસ્ટ રેટ્સનો આવી શકે છે. એને કારણે the weightage there would be probably the highest. બોથ FMCG અને IT કંપનીઝનો એના પછી વેટેજ રાખી શકાય. ઓટો કંપનીઝનો પણ એક રિઝનેબલ વેટેજ ડેફિનેટલી રાખી શકાય છે. આગળ વધીને એમાં એક ગ્રેજ્યુઅલ અપટેક આપણે જોઈએ એવી સારી શક્યતા છે. We would be sort of neutral weight on pharmaceuticals. એમાં એક ગ્રેજ્યુઅલ ટર્ન અરાઉન્ડ દેખાયું છે કોઈ કંપનીઝમાં,
પણ હજી પર અક્રોસ ઇન્ડસ્ટ્રી એનો એક પોઝિટિવ ઇમ્પેક્ટ આવ્યો એવું નથી દેખાતું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેસ ઇઝ અનધર જે એઝ વી કમ ક્લોઝર ટુ 2024ના ઇલેક્શન્સ ના આપણે ક્લોઝર આવશું, જે આપણે હાયર ગવર્મેન્ટ સ્પેન્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર જોયું છે એ જળવાઈ રહેશે અને એને કારણે એના પર એક પોઝિટિવ ઇમ્પેક્ટ આવી શકે છે. સો સમ ઓફ ધીઝ આર સ્પેસીસ જેમાં one would be either overweight or equal weight. Interest rate sensitive sectors જો જોઈએ તો one would stay away probably from real estate જેમાં એક હાયર ઇન્ટરેસ્ટ રેટનો ઇમ્પેક્ટ આવી શકે છે. આપણે ઓટોઝ પર એટલો ઇમ્પેક્ટ હાયર ઇન્ટરેસ્ટ રેટ્સનો હજી જોયો નથી. ક્લિયરલી જે હાયર ડિમાન્ડ આપણે ક્વાર્ટર ઓન ક્વાર્ટર, મંથ ઓન મંથ આપણે જોઈ છે પેસેન્જર વ્હીકલ્સની, એ ડેફિનેટલી પોઝિટિવ છે. સો sectorally we would still be overweight on some of these sectors like financials and autos and IT. ફાર્મા અને ટેલિકોમ સેક્ટર પર તમે કઈ રીતે આગળ વ્યૂ રાખી રહ્યા છો? So pharma clearly like I said એમાં હજી ઓવરઓલ ઇન્ડસ્ટ્રી વાઇડ ટર્ન અરાઉન્ડ સિગ્નિફિકન્ટ આવી ગયું એવું નથી લાગતું. there are selective pockets જેમાં આપણે એક ગ્રોથ જોયો છે, પ્રોફિટેબિલિટી ઇમ્પ્રુવ જોઈ છે, એન્ડ ધીસ ઇઝ અક્રોસ લાર્જ સાઇઝડ એન્ડ મિડ સાઇઝડ કંપનીઝ. એટલે while valuations are gradually becoming attractive, પણ જ્યાં સુધી એક ક્લિયર ઇન્ડસ્ટ્રી ટર્ન અરાઉન્ડ ન દેખાય, one would not go overweight on the pharma space. The other sector you asked for was ફાર્મા અને ટેલિકોમ સેક્ટર. ટેલિકોમમાં આઈ થિંક જે એટલીસ્ટ બોટમિંગ આઉટ થવું જોઈએ એ ક્લિયરલી થઈ ગયું છે. આપણે પાછલા એક વર્ષમાં એટલીસ્ટ આરપુઝ ગ્રેજ્યુઅલી ઇન્ચઅપ થતા જોઈ છે. કંપનીઝે ટેરિફ્સ વધાર્યા છે, એના કારણે એટલીસ્ટ જે પ્રેશર હતું રેવન્યુઝ પર, પ્રોફિટેબિલિટી પર, એ ઘટ્યું છે. વિથ ધ સ્પેક્ટ્રમ ઇશ્યુ ઓન ધ વન સાઇડ જે સ્પેક્ટ્રમ ડ્યુઝ હતી એમાં પણ એક ક્લેરિટી આવી ગઈ, એટલે now there is no uncertainty કે આઉટસ્ટેન્ડિંગ ડ્યુઝ કેટલી રહેશે. ક્લિયરલી એ બધું કોર્ટે ડિફાઇન કરી દીધું છે. અને 5G સ્પેક્ટ્રમનો આઈ થિંક એઝ એન ઓપોર્ચ્યુનિટી સાઇઝ ડેફિનેટલી પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે. સો વી વુડ બી પોઝિટિવ ઓન ધ ટેલિકોમ સ્પેસ ઓવર અ મીડિયમ ટુ લોંગ ટર્મ. એન્ડ લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, ઇન્સ્યોરન્સ સેક્ટર જેમાં પેનેટ્રેશન ઓછું છે, એને તમે કઈ આગળ આવતા જોઈ રહ્યા છો? એનું ફ્યુચર તમે શું જોઈ રહ્યા છો? So જે અંડર પેનિટ્રેશન છે, whether it is life, whether it is general insurance or whether it is health insurance, ત્રણેયમાં જે અંડર પેનિટ્રેશન છે એને કારણે ઓપોર્ચ્યુનિટી સાઇઝ ઘણી મોટી છે ડેફિનેટલી. જેટલી પેસથી ઇન્ક્રીઝ થઈ શકતું હતું એનાથી હજી પણ ઘણી વધારે વધી શકે છે. એટ ધ સેમ ટાઈમ જે જનરલ ઇન્સ્યોરન્સમાં ખાસ કરીને 2 wheelers અને 4 wheelers ઇન્સ્યોરન્સનું આફ્ટર ધ ફર્સ્ટ યર ઓર આફ્ટર ધ ફર્સ્ટ 3 years જે રિન્યુઅલ નહોતું થતું, એમાં પણ આપણે એક ઇમ્પ્રુવમેન્ટ ગ્રેજ્યુઅલી જોઈ છે. સો ઇન અ વે જે ઓપોર્ચ્યુનિટી સાઇઝ છે, અંડર પેનિટ્રેશન છે, એને કારણે વી વુડ ડેફિનેટલી બી પોઝિટિવ એઝ ફાર એઝ ધ ઇન્સ્યોરન્સ સ્પેસ ઇઝ કન્સર્ન. એમાં વન નીડ્સ ટુ બી સિલેક્ટિવ વિધિન દેટ સ્પેસ ડિપેન્ડિંગ ઓન કઈ કંપનીનું પેનિટ્રેશન ફાસ્ટર છે. એઝ એન એક્ઝામ્પલ આપણે એસબીઆઈ લાઈફ છે એનું પેનિટ્રેશન આપણે in comparison to the other private sector companies, depending on what distribution channels that they use, એનું પેનિટ્રેશન આપણે વધારે જોયેલું છે, સારું જોયેલું છે. સો one needs to be સિલેક્ટિવ કે ઇન્સ્યોરન્સ કંપનીઝમાં પણ આપણે કઈ સિલેક્ટ કરીએ, અને એમાં પણ ખાસ કરીને વેધર લાઈફ, જનરલ ઓર હેલ્થ, એમાં ફોકસ કરીએ. પણ ઓવરઓલ ક્લિયરલી ઇન્સ્યોરન્સ એઝ અ સ્પેસમાં ઓપોર્ચ્યુનિટી સાઇઝ ડેફિનેટલી બોથ મીડિયમ ટર્મ અને લોંગ ટર્મ માટે ઘણી સારી ગણાય. જી નિપુણભાઈ, ઓન દેટ નોટ ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. અને એક આપણે આઈ થિંક આજે એક ડીપ ડિટેલ ડિસ્કશન કર્યું છે સેક્ટર વાઇઝ. આઈ થિંક દર્શકોને જરૂરથી એક વ્યૂ મળી શકશે કે કઈ રીતના ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી હોવી જોઈએ. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂ શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. આપણે જોડાયેલા રહેજો CNBC 50 સાથે. નમસ્કાર.